આ છે વડોદરાના અકોટા એરિયામાં આવેલ આઈ સાઇટ ઓપ્ટિક। અહીંયા તમને માત્ર 550 રૂપિયામાં ફ્રેમ સાથે બ્લુ બ્લેક નંબર વાળા ગ્લાસીસ મળી જશે। આના સિવાય માત્ર 999 રૂપિયામાં સ્ટાઇલિશ અટેચમેન્ટ ફ્રેમ સાથે નંબર વાળા બ્લુ બ્લોક ગ્લાસીસ ની વેરાયટીઝ જોઈને તમે દીવાના થઈ જશો। અને હા, પ્રોગ્રેસિવ ચશ્મા પણ તમને માત્ર 999 રૂપિયાથી અહીંયા સ્ટાર્ટ થઈ જાય છે। અને જો તમારે સ્ટાઇલિશ નંબર વાળા ગોગલ્સ જોઈતા હોય તો માત્ર 700 રૂપિયાના બજેટમાં એ પણ તમને અહીંયા ફૂલ વેરાયટી સાથે મળી જશે। આના સિવાય બ્રાન્ડેડ ફ્રેમ, સનગ્લાસીસ અને આઈ ગ્લાસીસ પર તમને 50% નો ડિસ્કાઉન્ટ તો મળી જ જશે, પણ એની સાથે તમે અહીંયા ફ્રીમાં આઈ ટેસ્ટિંગ પણ કરાવી શકો છો। 10 વર્ષથી બરોડાનું નંબર 1 હાઈવે હબ પર તમને આખા ઇન્ડિયામાં ફ્રી પાર્સલ તો થઈ જ જશે, પણ એની સાથે સાથે યુએસએ, યુકે અને ઓસ્ટ્રેલિયા પણ ફ્રીમાં તમે પાર્સલની સર્વિસ મળી જશે। અને હા, વેડિંગ કલેક્શન નો તો બાપુ શું વાત કરીએ, જોરદાર કલેક્શન તમને અહીંયા મળી જશે, જેમાં તમને આમના જેવી ક્વોલિટી અને અફોર્ડેબલ રેટ્સ આખા વડોદરામાં બીજી કોઈ જગ્યા પર નહીં મળે। તો જલ્દીથી આ વિડીયો શેર કરી દો તમારા ગ્રુપમાં અને પહોંચી જાઓ આપેલા એડ્રેસ પર।